આજે આપણે બનાવીશું એકદમ હોટેલ સ્ટાઇલ રશિયન સેલેડ. ઓકે, સૌનું ફેવરિટ. આપણે હોટલમાં જાય છે ત્યારે એમ થાય છે ઓહો કેટલું મસ્ત છે, ઘરે આપણે બનાવી શકીએ. રશિયન સેલેડ ઇઝ લાઈક પીસ ઓફ કેક. સાવ ઇઝી છે ફ્રેન્ડ્સ. ઓલમોસ્ટ કુકિંગ, માઇનર કુકિંગ છે. નાના બાળકો બી આ વસ્તુ બનાવી શકે એવી છે. ખાલી ઇન્ગ્રીડિયન્ટ્સ તમને 2-3 એવા તમે લઈ લો એટલે ઇઝીલી બની જશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી ખાસ તમે જોજો. હવે રશિયન સેલેડ, આપણે રશિયન સેલેડ કહીએ છીએ. રશિયામાં આ સલાડને ઓલિવિયર સલાડ તરીકે ઓળખવામાં આવે છે. તે એક ફેમસ બેલ્જિયન ઓરિજિનના એક શેફ હતા, બેલ્જિયન ફ્રેન્ચ, ઓલિવિયર. ફર્સ્ટ નેમ મને બહુ યાદ નથી, પણ એમને આ ત્યાં છે ને એક હેરિટેજ હોટલ કરીને હતું, એમાં ઇન્ટ્રોડ્યુસ કરેલું હતું, એમાંથી આ આવ્યું છે અને ત્યાં બહુ ફેમસ છે ઓલિવિયર. ઓકે, અને તો આ આપણું ભારતીય વર્ઝન છે રશિયન સલાડ. તો આજે એ જોઈએ. હવે રશિયન સલાડ એવું છે ને કે બધી હોટલ્સમાં, બધા રેસ્ટોરન્ટમાં પોતપોતાની રીતે અમુક ઇન્ગ્રેડિયન્ટ્સ ચેન્જ કરતા હોઈએ છીએ, પણ આપણે આટલા તો સ્ટાન્ડર્ડ આપણે લઈ છીએ, અને હું અમે એક એડિશનલ બી એડ કરીશ. તો રશિયન સલાડમાં સૌથી પહેલાં ઓબ્વિયસલી જો સફરજન છે, એપલ. અત્યારે મેં આખું રાખ્યું છે કારણ કે જો અત્યારે હું પીલ કરીને તમને દેખાડત તો કાળું પડી જાત, તો તમે બી લાસ્ટ સ્ટેજ ઉપર એડ કરજો. ઓકે, તો આને આપણે ડાયસીસ પછી કરી દઈશું. આ હાર્ડ બોઇલ્ડ પોટેટો છે, બાફેલા બટેકા. હાર્ડ રાખજો, સાવ મેશ થઈ જાય એવા નહીં. આ બોઇલ્ડ ગાજર છે, આ ફણસી છે બોઇલ્ડ, વટાણા છે, અને એકચ્યુઅલી હું આ વસ્તુ એડ કરું છું, આ વોલનટ છે. ઓકે, આને બી થોડી બ્લાન્ચ કરેલી છે. ખરેખર તમે નથી નાખતા જનરલી, પણ આ તમે એડ કરજો, બહુ જ ટેસ્ટ સરસ આવશે. તો વોલનટ. ઓકે, અને તમે ચોપ કરીને. અને બીજી બી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, એ છે પાઇનેપલ. તો મેં આવી રીતના પેકિંગવાળું ફ્રૂટ કોકટેલ લીધેલું છે. જો તમે પાઇનેપલ છે ને બીજા બી ટ્રોપિકલ બધા ફ્રૂટ છે, આ બહુ મસ્ત લાગે છે. તમે ફ્રેશ પાઇનેપલ હોય એ ના નાખતા, ઓલું જે આપણું જે હોય એને એકચ્યુઅલી બ્લાન્ચ કરવાનું હોય છે અને થોડું ખાટું હોય છે. તો કાં ટીનનું નાખજો, અથવા જો ફ્રેશ હોય તો એને આવી રીતના શુગરના પાણીમાં બોઇલ કરી ઠંડુ કરીને પછી એડ કરજો. ઓકે, બધા એના જે થ્રોન્સ હોય બધા કાઢી. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, અમે એપલ અને આપણા જે ફ્રૂટ કોકટેલ હતા એ એક સેપરેટ બાઉલમાં કાઢી લીધેલા છે. અત્યારે જસ્ટ ફ્રેશ જ આપણે કટ કરીએ છીએ, જેથી ઓક્સિડેશન કાળા ના પડી જાય. ઓકે, તો સૌથી પહેલાં જો મિક્સિંગ બાઉલ લીધેલું છે. ખૂબ જ પ્રોસેસ ઇઝી છે ફ્રેન્ડ્સ. અગેન, ક્વોન્ટિટી તમારે ફ્રૂટ વધુ રાખવા છે, વેજીટેબલ્સ વધુ રાખવા છે, દેટ્સ ટોટલી અપ ટુ યુ. ઓકે, ફણસી, બટેકા, અને આ જ થોડા હું આ છે જે અખરોટ, એને હું બ્રેક કરીને આવી રીતના હાથેથી. ઓકે, એકદમ મોટા મોટા ના આવે. ઓકે, તો રફલી જો પહેલાં આવી રીતના જસ્ટ ક્વિક મિક્સ કરી લઉં છું સૌથી પહેલાં. અગેન, ધીસ ઇઝ વેરી હેલ્ધી ફ્રેન્ડ્સ. ડેફિનેટલી આમાં મેયોનેઝ ને ક્રીમ પડશે એટલે એટલું હેલ્ધી નહીં, પણ બીજી રીતે તમે કોઈ ઇશ્યુ નહીં થાય તમને, પ્રોમિસ. ઓકે, તો સૌથી પહેલાં સોલ્ટ. સોલ્ટી નથી કરવાનું, પણ એક સોલ્ટ આમાં નાખવું જરૂરી છે. ઓકે, પછી તમે પાછળથી બી એડજસ્ટ કરી શકો છો, પણ આપણે પહેલાં બધા વેજીટેબલ્સ ઉપર આવી રીતના સોલ્ટ. ઓકે, વ્હાઇટ પેપર છે, વ્હાઇટ પેપર પાવડર. તમે બ્લેક બી નાખી શકો છો, પણ ઓરિજિનલી એમાં વ્હાઇટ જ હોય છે. અને થોડી હું પાવડર શુગર એડ કરું છું. નીડ નથી, કારણ કે બધા આપણા ફ્રૂટ્સ બધા સ્વીટ હોય છે, પણ છતાંય થોડો જરૂરી છે એમાં. ઓવર મિક્સ ના કરતા ફ્રેન્ડ્સ, તો આપણે જે, કારણ કે આમાં પાણી છૂટશે પછી, અને આપણે બહુ વોટરી આપણું નથી જોતું. અને દરેક વસ્તુ ફ્રેન્ડ્સ આમાં તમે ધ્યાન રાખજો કે ફ્રીઝ કોલ્ડ હોય. બધું ચોપ કરીને તમે ફ્રીજમાં મૂકી દેજો. બટેકા એકદમ ઠંડા હોવા જોઈએ, તમને કહેવાનું મારે રહી ગયું છે. વેજીટેબલ્સ દરેકે દરેક જ્યારે બાફો પછી એને એકદમ ઠંડા કરીને ફ્રીજમાં મૂકી દેજો. દરેક વસ્તુ ફ્રીઝ કોલ્ડ, મેક શ્યોર, રિમેમ્બર. ઓકે, હવે ફ્રેશ ક્રીમ. અગેન, રેશિયોમાં અલગ હોય છે. અમુક ક્રીમ વધુ નાખે છે, મેયોનેઝ ઓછું કરે છે, અમુક મેયોનેઝ વધુ કરે છે અને ક્રીમ ઓછું. આઈ પ્રિફર થોડું ક્રીમ, આમાં હું વધુ પ્રિફર કરું છું. તો ફ્રેશ ક્રીમ અને થોડુંક એગલેસ મેયોનેઝ. હવે એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, આમાં મારા હાથના જ યુઝ કરીશ, વોશ કરેલા છે, કારણ કે વ્યવસ્થિત એનાથી જ થશે. તો ઇફ યુ ફીલ યુ કેન વેર ગ્લોવ્સ, પણ આવી રીતના હાથેથી જુઓ.
મને ફ્રેન્ડ્સ થોડું ક્રીમ એમાં ફીલ થયું કે ઓછું છે, એટલે મેં થોડું ઓછું નાખ્યું છે એડિશનલી. સો આઈ થિંક ધીસ ઇઝ પરફેક્ટ. ઓકે, એકવાર બધું મિક્સ થઈ જાય, ઓવર આપણે આમ હલાવેલે મિક્સ નથી કરવાનું. જુઓ એની તમે ખૂબસૂરતી જે કેટલું સુંદર લાગે છે. તો મારા પ્રમાણે હોટલ્સમાં જે તમારે એકદમ ઉપર એમ કેમ આપણે ઓલું ફ્રૂટ કસ્ટર્ડ ખાય છે એ નથી બનાવતા, એટલે તમે રની એકદમ ના કરી દેશો, બસ બધું કોટ થઈ જાય વ્યવસ્થિત એવું આપણે કરવાનું હોય છે. અને બસ અત્યારે તમે ટેસ્ટ બી કરી શકો છો. ઇફ યુ ફીલ સોલ્ટ, તમારે જે પેપર તમારે કંઈ એડિશન કરવું હોય તો યુ કેન ડુ ઇટ, બટ ધીસ ઇઝ પરફેક્ટલી હવે રેડી છે. ફ્રેન્ડ્સ, એકચ્યુઅલી તમે જોઈ શકો છો આપણું રશિયન સેલેડ હવે રેડી થઈ ગયું છે. ઓબ્વિયસલી સર્વિંગ કરવા માટે હજી રેડી નથી, કારણ કે સર્વ કરતાં પહેલાં આપણે ફ્રીઝ કોલ્ડ સર્વ કરવાનું હોય છે. તો આપણે થોડી એમાં પ્રોસેસ કરીએ, આપણા હાથ બી અડીએ તો થોડું વોર્મ થઈ ગયું હોય તો મજા નહીં આવે. એટલે અત્યારે એકચ્યુઅલી આને સર્વ કરતાં પહેલાં હું અડધી કલાક જેવું ફ્રીજમાં મૂકી દઈશ. તમારે ઇન્સ્ટન્ટ સર્વ કરવાનું હોય તો તમે 5-10 મિનિટ માટે ફ્રીઝરમાં રાખજો, જેથી એકદમ ફ્રીઝ કોલ્ડ થઈ જાય, બધું ફોર્મ થઈ જાય. હવે પોઈન્ટ્સ ટુ બી રિમેમ્બર્ડ, આ કરતી વખતે બધા વેજીટેબલ્સ હતા એ આપણે બોઇલ્ડ કરવાના છે, પણ હાર્ડ બોઇલ્ડ, ગળી ના જવા જોઈએ. બટેકા એકદમ સાવ મેશી ના થઈ જવા જોઈએ, થોડા હાર્ડ રહેવા જોઈએ. ઓકે, અને બાફતી વખતે તમે એમાં મીઠું નાખજો, જેથી સાવ મોડા ના લાગે. તો બટેકામાં તમે એ કરજો. ગાજર, વટાણા અને ફણસી જ્યારે તમે બ્લાન્ચ અથવા બોઇલ કરો ત્યારે બી એ ધ્યાન રાખજો કે સાવી ગળી ના જાય, થોડા ફર્મ રહેવા જોઈએ. અને એ કૂક કરતી વખતે તમે એમાં મીઠું અને શુગર નાખજો, જેથી મોડા બી ના લાગે, અને શુગર નાખવાથી એનો કલર બી પ્રિઝર્વ થાય અને નેચરલ એમાં સ્વીટનેસ બહાર આવે. પાઇનેપલ હોય એ તમે આઈડિયલી ટીનનું લેજો. ફ્રેશ લેતા હોય તો ડાયરેક્ટ ના નાખશો, એ ખાટું થઈ જાય, ટેસ્ટમાં જરાય સારું નથી લાગતું. ફ્રેશ લેવું હોય તમારે તો ફ્રેશ પછી એને ડાયસિસ કરી પછી તમે એને બ્લાન્ચ કરજો સુગર સિરપમાં, બધા એના કાંટા જે હોય કાઢીને, તો તમે લઈ શકો છો. અને દેટ્સ ઇટ. બાકી તમે રની રાખો છો કે ફોર્મ રાખો છો, ક્રીમ અને જે મેયોનેઝ એનું કેટલું પ્રપોર્શન રાખવું એ અગેન તમારા ટેસ્ટ ઉપર છે, બટ ધીસ ઇઝ પરફેક્ટ. જો આવી રીતના તમને ક્રીમ બી દેખાય છે આમાં ઉપર, કોટ બધું થઈ ગયું છે, પણ સાથે સાથે વેજીટેબલ્સ બી દેખાય છે. ફ્રૂટ કસ્ટર્ડ નથી બનાવતા આપણે, જે ફ્રૂટ સેલાડ જે ખાય છે કસ્ટર્ડ વાળું, તો એ ડિફરન્સ છે આ બંને વચ્ચે. તમે આમ શેરી ઉપર મૂકો તો એમ રહેવું જોઈએ, આમ દેખાવું જોઈએ તમને. ઓકે, તો ચલો હવે આને ફ્રીજમાં મૂકી દો અને આપણે અડધી કલાક પછી મળીએ પાછા. સો ફ્રેન્ડ્સ, વેલકમ બેક વન્સ અગેન. અડધી કલાક થઈ ગઈ છે, આપણું રશિયન સેલાડ એકદમ ફ્રીઝ કોલ્ડ થઈ ગયું છે. હવે સર્વિંગ કરીએ. તમે ઓબ્વિયસલી સર્વિંગ એઝ પર યોર વિશ, પણ મને એમ થયું થોડું આપણે કંઈક નવીન કરીએ. તો એકચ્યુઅલી લેટેસ્ટ જે હોય એના પત્તામાં થાય છે, પણ લેટેસ્ટ મારી પાસે નથી, અને આઈ એમ શ્યોર બધા પાસે ઘરે ન હોય, પણ કોબીજ હોય છે. તો અમે કોબીજનું પત્તું લીધેલું છે, એકદમ જો રાઉન્ડ જે ઉપરનું હોય વ્યવસ્થિત વોશ કરી લીધેલું છે, એને આવી રીતના બોલમાં રાખ્યું, એટલે તમને હોટેલની ફીલ આવે. આપણે ઘરે શું કામ એવું હોટેલ જેવું ના કરીએ. તો આવી રીતના જો પત્તું મૂક્યું, અને હવે આપણે સેલેડ એમાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં તમે ઇફ યુ વિશ તમે ગ્રેપ્સ બી એડ ઘણા કરે છે, તો તમારી મરજી છે. ચેરી બી ઉપર મૂકે છે, તો અગેન અપ ટુ યુ. કારણ કે જે ઓરિજિનલ રશિયન સેલેડ જે મેં તમને ઇન્ટ્રો વખતે કીધું, ઓલિવિયર સેલેડ, એ થોડું અલગ હોય છે, એમાં મીટ ને બધું એવું પડે છે. પણ આપણું ઓબ્વિયસલી ઇન્ડિયન વર્ઝન છે, વેજીટેરિયન વર્ઝન છે. જો આમાં ફ્રેન્ડ્સ એક અલગ સુગંધ બી આવે છે, એવું નથી. અને આઈડિયલી ઉપર એક મિન્ટ તમારે મૂકવાનું હોય છે, અથવા તમે કોથમીરનું અથવા પાર્સલે મૂકી શકો છો. મારી પાસે કોથમીર હતી જસ્ટ સર્વિંગ માટે. સો દેટ્સ ઇટ. આ હતું આપણું એકદમ હોટેલ સ્ટાઇલ. તમે 5 સ્ટાર હોટલમાં જાઓ, 3 સ્ટાર હોટલમાં જાઓ, આ જ રીતે બને છે ત્યાં. તો આપણે આ ઘરે કેટલું ઇઝીલી બની જાય એ તમે જોયું. તમારી ઘરે મહેમાન તમે ડિનર માટે ઇન્વાઇટ કર્યા હોય ત્યારે ખરેખર એકવાર તમે આ ટ્રાય કરજો. આપણે હોટલ્સમાં કરીએ છીએ, ખૂબ એક્સપેન્સિવ હોય છે. ઘરે આ લિટરલી બહુ જ ચીપ રીતે બની જાય છે. તો તમે ખાસ બનાવજો અને બનાવી મને જણાવવા કેવું બન્યું. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સર્વિસ સાઇનિંગ ઓફ. ગુડ બાય.